ઓડિયો નંબર 2. આ કાર્યક્રમના અમલમાં અનેક મુશ્કેલીઓ છે. એક તો એ કે આપણા દેશના 2/3 લોકો અભણ છે, તેઓ સાહિત્યનો લાભ કઈ રીતે લઈ શકે. વધુમાં આવી અસહ્ય મોંઘવારીમાં આર્થિક મુશ્કેલી વેઠતી અશિક્ષિત એને કયા આધાર પર ખરીદે. થોડા બાકીના જે શિક્ષિતો છે તેઓ પણ મનોરંજન માટે હલકું સાહિત્ય ખરીદે છે. યુગ સાહિત્યમાં એવું કશું ન હોવાથી એમના ઉપર બળજબરીથી એ કેમ લાદી દેવાય? એક તો યુગ સાહિત્યનું લેખન પણ માત્ર યુગ દ્રષ્ટાની જ હાથથી થાય છે. બીજું, એના પ્રકાશમાં ઘણી મૂંડી રોકાઈ જાય. વધુમાં એની માંગ અત્યંત મર્યાદિત હોય છે, તેથી તેનો પ્રચાર પ્રસાર પણ કઈ રીતે થાય? જો મોંઘી, સુંદર, સચિત્ર અને સજાવટ ભરી ચોપડીઓ છપાય તો લોકોને અથવા સરકારી શિક્ષણ તંત્રને કિંમતમાં વધારાની છૂટ આપીને તેમના ઉપર લાદી શકાય, અથવા તો કોઈ સમૃદ્ધ લોકો પોતાના કબાટોની શોભા વધારવા ખરીદી શકે. આ આખી વિડંબના એવી છે જેના કારણે લેખન, પ્રકાશન, વગેરે બધી બાજુથી અવરોધો ઊભા થઈ જાય છે. આજની તાતી જરૂરિયાત છે કે દરેક ભાષામાં સ્થાનિક મનસ્થિતિ અને પરિસ્થિતિ સાથે તાલમેલ બેસાડી એવા સાહિત્યનું સર્જન કરવામાં આવે. મુશ્કેલ અને અસંભવ જણાતા આ માધ્યમને સર્વત્ર નિરાશા દેખાતી હોવા છતાં પણ આ દિવસોમાં એની શરૂઆત કરવામાં આવી છે. 1,00,000 અધ્યાપકો દ્વારા વિદ્યા વિસ્તારના શ્રી ગણેશ. યુગ સાહિત્યના વેચાણને મહત્વ ના આપતા દરેક શિક્ષિતને વાંચવાની અને દરેક અશિક્ષિતને સાંભળવાની એક એવી યોજના અપનાવવામાં આવે જે બીજે ક્યાંય ભાગ્યે જ અમલમાં મૂકેલી જોવા મળે છે. યુગ શિલ્પીઓમાંથી દરેકને કહેવામાં આવ્યું છે કે તેઓ ઓછામાં ઓછા 20 પૈસા અને 2 કલાકનું સમયદાન નિર્દેશ કરવામાં આવેલા જ્ઞાન યજ્ઞ માટે નિયમિત રૂપે આપે. એ રકમથી દર મહિને છપાતું નવું સાહિત્ય ખરીદતા રહે. તેને પોતે તો વાંચે જ અને આજુબાજુવાળા પોતાના પ્રભાવ ક્ષેત્રની વ્યક્તિઓને તે વાંચી સંભળાવે. ઝોલા પુસ્તકાલય યોજના હેઠળ પોતાના પરિચય ક્ષેત્રમાં શિક્ષિતોનો સંપર્ક સાંધે અને વિનામૂલ્યે યુગ સાહિત્ય લોકોને ઘેર બેઠા પહોંચાડવાનો, વંચાયા પછી તરત લઈ નવા પુસ્તકો વાંચવા આપવાનો ક્રમ ચલાવે. આ વ્યવસ્થા હર હંમેશ ચાલુ રહી શકે એમ છે. વાંચવાવાળા અભણોને સંભળાવી પણ શકે છે. 2 એવી વ્યક્તિઓ જોડાઈ જાય તો 100 શિક્ષિત વ્યક્તિઓને વંચાવીને 200 અભણોને સંભળાવીને 300ની એક મંડળી બનાવી શકે છે. એક યુગ શિલ્પીના રોજના 20 પૈસા અને 2 કલાકના સમયદાનના માધ્યમથી કોઈ પણ જાતની મુશ્કેલી વગર ક્રિયાશીલ થઈ શકે છે. આ સમગ્ર સાહિત્ય સંચાલક પોતાના ઘરના પુસ્તકાલયથી લઈને સ્વજનો, સંબંધીઓ, પરિચિતો અને પડોશીઓને કોઈ પણ પ્રકારના ખર્ચ વગર લાંબા સમય સુધી વાંચી અને વંચાવી શકે છે. કહેવા સાંભળવામાં યોજના અટપટી લાગે છે, પણ કાર્ય કરનાર માટે આ સંસારમાં કશું જ મુશ્કેલ નથી. શાંતિકુંજ સાથે જોડાયેલી મોટાભાગની વ્યક્તિઓ આ પ્રક્રિયાને ધર્મ કર્તવ્ય, એક ઉચ્ચ સ્તરનો પરમાર્થ સમજીને શ્રદ્ધાપૂર્વક અપનાવતી રહી છે. એ આધારે યુગ સાહિત્યના પાઠકોની સંખ્યા કરોડો સુધી પહોંચી ગઈ છે. ભલે એને ખરીદનારની આપણા મિશનની પ્રમુખ માસિક હિન્દી પત્રિકા છે, તે અન્ય ભાષાઓના અનુવાદ સહિત લગભગ 5,00,000 પ્રતોમાં છપાય છે. તેના વાચકોનો નિર્દેશ છે કે દરેક અંક લગભગ 5 વ્યક્તિઓ દ્વારા વંચાય અથવા સાંભળવામાં આવે. આ રીતે 5,00,000 પત્રિકાઓ લગભગ 25,00,000 વાચકો દ્વારા વાંચવા અથવા સાંભળવામાં આવે. મિશનના સૂત્ર સંચાલક તેને જ પોતાની રચનાત્મક સંપત્તિ ગણે છે અને પૂરેપૂરો પાકો વિશ્વાસ ધરાવે છે
છે કે એટલી ભૂજાઓના બળે સમયની માંગનું મોટા ભાગનું કાર્ય નિશ્ચિત રૂપે પૂરું કરી શકાશે. પ્રાચીન કાળના વિદ્યા વિસ્તારકો પોતાના વિદ્યાર્થીઓને માત્ર ભણાવીને સંતોષ મેળવી બેસી રહેતા નહીં, પરંતુ એમને શોધવા, એકત્ર કરવા અને પ્રેરણા આપી ઉત્સાહિત કરવાનું કાર્ય પણ બીજા કોઈની મદદની અપેક્ષા રાખ્યા વગર એકલા હાથે જ કરતા. સાધનોની અને સહકારની અપેક્ષા તો દરેક કાર્યમાં હોય છે. વિદ્યા વિસ્તારમાં એના વગર કામ થઈ જાય છે, પરંતુ એ પણ એટલું જ સત્ય છે કે શક્તિશાળી ચુંબક પોતાની આજુબાજુ વિખરાયેલા લોહકણોને આકર્ષીને કે ખેંચીને પોતાની સાથે જોડી રાખવાનું કાર્ય પોતાની એકલાની ક્ષમતાથી જ પૂરું કરે છે. વિદ્યા વિસ્તારની અભિનવ યોજનાના અમલીકરણમાં પણ આ જ તથ્યને સ્વીકારીને તેના તાણાવાણા ગૂંથાયા છે. 25 લાખ માથા અને 50 લાખ ભૂજાઓમાંથી મોટા ભાગના નિષ્ક્રિય અને નિરુત્સાહિત રહી સંકુચિતતા અને સ્વાર્થના કીચડમાંથી આ આપત્તિકાળનો સાદ સાંભળીને બહાર પણ નીકળે નહીં, છતાં પણ એટલો તો વિશ્વાસ ચોક્કસ રાખી શકાય કે ઓછામાં ઓછા 1 લાખ પરિજનોને તો યુગ ચેતનાનો સંદેશો પહોંચાડવાના કાર્યમાં પરોવી શકાશે. આ વિશ્વાસ ભાવુકારે ઉભર્યો નથી. અત્યાર સુધીના લગભગ 80 વર્ષના જીવન દરમિયાન નિરંતર એવા સંગઠનમાં પોરવાઈને અનુભવો મેળવ્યા છે. તેમની સાક્ષી તેમજ છત્રછાયામાં પૂરેપૂરી સંભાવના છે કે યુગ શિલ્પી તો પૂરેપૂરો સમય આપી શકે નહીં તો પણ 2-4 કલાક સહેલાઈથી કાઢી શકે અને આપત્તિકાળની જરૂરિયાત પૂરી કરવાના ઉપયોગમાં લઈ શકે છે. સમયદાન, અંશદાન આ બે અનુબંધો એવા છે જે પ્રજ્ઞા પરિજનો માટે પોતપોતાના ક્ષેત્રમાં નિયોજિત કરવા તે અનિવાર્ય ગણ્યા છે. ભાવના શૂન્ય નિષ્ઠુરોની સંકુચિતતા એવી હોય છે કે તેઓ વ્યસ્તતા અને અભાવગ્રસ્તતાનું કરેલું બહાનું હંમેશા બતાવ્યા કરતા હોય છે. તેઓ બીજાનું પડાવી લેવાની કોશિશ કરતા હોય છે. પોતાનામાંથી આપણે એમના માટે વજ્રપાત જેવું અસહ્ય લાગતું હોય છે. આવા લોકો આપણા પરિવારમાં પણ હોઈ શકે છે, પરંતુ એટલો તો વિશ્વાસ કરી શકાય છે કે 25 લાખમાંથી 1 લાખ તો એવા અવશ્ય નીકળશે જેઓ આ આપત્તિકાળમાં રોજના 20 પૈસા અને 2-4 કલાકનો સમય લોકમંગળ માટે આપતા રહેશે. આ સમય અને પૈસા પોતાના જ સંપર્ક ક્ષેત્રમાં વિદ્યા વિસ્તાર માટે ખર્ચ કરવાના છે. બીજા કોઈને આપવાની જરૂર નથી. પોતાના જ હાથે પોતાનો સમય અને પૈસા વાપરવામાં પોતે તો નથી રહ્યાને એ શંકા નથી રહેતી. સેવા સાધનાનો આ ક્રમ અપનાવીને 1 લાખ અધ્યાપક પ્રત્યેક 100 વિદ્યાર્થીના હિસાબે 1 કરોડ વિદ્યાર્થીઓનો સંપર્ક સાધી એમને નવયુગને અનુરૂપ પ્રેરણા આપવામાં સફળ થઈ શકશે. જો અપેક્ષા કરતા પરિણામો જણાય તો 5 લાખ પરિજનો 5 કરોડને પણ હચમચાવે છે, ઢંઢોળીને ઊભા કરી દેવામાં સમર્થતા દર્શાવી શકે છે. આ જ વાત જો સંપર્ક ક્ષેત્રના વર્તમાન 25 લાખ પરિજનોને લાગુ પડવા લાગે તો સમજી લેવું જોઈએ કે 25 કરોડને વિદ્યાદાન આપવાની પરંપરા શરૂ થઈ ગઈ છે. પોતાના ઘર અને કુટુંબના વર્તુળમાં શું થઈ શકે એ વાતને ધ્યાનમાં રાખીને જ આ બધું વિચારવામાં આવી રહ્યું છે, પરંતુ આટલો નાનો લક્ષ્યાંક બંધાઈ રહે એ સંભવ નથી. જ્યારે ચોર, ઉઠાગીરી, નશાખોરી, ગુંડા, ઉચ્છલ, વ્યાભિચારીઓ પોતપોતાના સંપર્ક ક્ષેત્રમાં અનેકોને નવી શૈલીથી પ્રભાવિત કરતા અને સાથી તથા સહયોગીઓ બનાવતા જોવા મળે છે, આવી કોઈ કારણ નથી કે ઉચ્ચ ઉદ્દેશ્યો સાથે સાચા નિષ્ઠાવાન અને ચિંતનને કાર્ય સાથે જોડનારા જો પ્રયત્ન કરે તો પોતાના જેવા અનેકને આકર્ષીને કે ઘસડીને તેમનો સહયોગ મેળવીને પરિવારને વિસ્તૃત ન કરી શકે.
પ્રજ્ઞા પરિજનોએ 125 માંથી 125 બનવા માટે અનેક રીતે પ્રેરણા આપવામાં આવી રહી છે. 1 થી 5ની ગુણાકારની પ્રક્રિયા જો ખરેખર પાર પડે તો 4-5 છલાંગોમાં જ દેશની 80 કરોડની જનતાને સર્જન ચેતના દ્વારા પ્રેરિત કરી શકાય. કેમ કે આપણું આંદોલન સાર્વજનિક, સાર્વભૌમિક, સર્વ જાતિઓ માટે અને સર્વ માન્યતાઓ ધરાવતા લોકો માટે સમાન રીતે ખુલ્લું છે. આથી કોઈ સંકુચિત ક્ષેત્ર સુધી સીમિત રહેવાની તો આશંકા રાખી શકાય તેમ છે જ નહીં. સારાંશ એ જ નીકળે છે કે યુગ ચેતના સૂર્યના કિરણોની જેમ ગમે ત્યાંથી શરૂ થાય.